નમસ્કાર મિત્રો, 2 મિનિટમાં જાણીએ આજે તારીખ 7/7/2021 અને વાર મંગળવારના સાંજના મુખ્ય સમાચાર। તો મિત્રો પહેલા સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો આજના પહેલા સમાચાર વિશે વાત કરીએ તો આજથી ખેડૂતોને રોજ 2 કલાક વધુ વીજળી અપાશે। આના કારણે સરકારનો માસિક 300 કરોડનો ખર્ચ વધશે। વીજળી જોડાણનું કામ 20 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે। કંપનીએ નોકરીમાંથી યુવકને છૂટો કરતા તેની પ્રેમિકાએ કંપનીમાં આગ લગાડી દીધી। ગાંધીધામમાં ફરિયાદ નોંધાઈ હતી। અને મિત્રો કોરોના વિશે વાત કરીએ તો કોરોનાનો પોઝિટિવ કેસનો આંક 71,750 પર પહોંચ્યો, જ્યારે મૃત્યુ આંક 623 પર સ્થિર અને કુલ 71,057 દર્દીઓ રિકવર થયા। તો મિત્રો આગળ મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ફિલ્મમાં કામ આપવાના બહાને વડોદરાની હોટલમાં બીભત્સ વિડીયો ઉતારી દિલ્હીની યુવતી પર દુષ્કર્મ આચરનાર બોગસ ડાયરેક્ટરની ધરપકડ થઈ। આગળ મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો 3 જિલ્લામાંથી મોબાઈલ ટાવરની બેટરીઓ ચોરી કરતા ગેંગના 2 વ્યક્તિઓ ગાંધીધામમાંથી ઝડપાયા। તો મિત્રો આજના વિડીયોમાં